નમસ્તે, આજે આપણે ધોરણ 7 પ્રકરણ 6 ત્રિકોણ અને તેના ગુણધર્મો, જેમાં આપણે વિધાન સ્વરૂપે આપેલું હોય અને ખૂણાના માપ શોધવાના હોય એવા દાખલા ગણીશું. આની અગાઉના વિડીયોમાં આપણે આકૃતિ આપેલી હોય અને તેમાં કહેલું હોય કે અજ્ઞાત એક્સનું માપ શોધો અથવા તો એક્સ અને વાયનું માપ શોધો, એ રીતે આપણે દાખલા જોયા હતા. અહીં આપણે વિધાન સ્વરૂપે આપેલું છે અને એને દાખલા ગણશું. તો ચાલો આપણે શરૂઆત કરીએ. અહીંયા પહેલો પ્રશ્ન છે કે ત્રિકોણના ત્રણે ખૂણા 1:2:1ના પ્રમાણમાં છે. અહીંયા કેવા માપ આપેલા છે ત્રિકોણના? ત્રિકોણના લખશું આપણે ત્રણે ખૂણાના માપ કયા પ્રમાણમાં છે? 1:2:1ના પ્રમાણમાં છે. તો આપણે ધારી લઈશું કે ધારો કે ત્રિકોણની કેટલી બાજુ હોય? ત્રણ બાજુ હોય. તો કે ધારો કે ત્રણે ખૂણાના માપ અને ત્રણ ખૂણા હોય, તો આપણે અહીંયા ખૂણાના માપ લેવાના છે. તો કે ધારો કે ત્રિકોણના ત્રણે ખૂણાના માપ અહીંયા 1:2:1 છે. તો આપણે એક્સ અહીંયા 2x અને એક્સ લઈ લઈશું અને એક્સ છે. હવે આપણને ખબર છે કે ત્રિકોણના ત્રણે ખૂણાનો સરવાળો કેટલો થાય, તો આપણે લખી દઈશું કે ત્રિકોણના ત્રણે ખૂણાનો સરવાળો 180 થાય. તો આપણે ત્રણે ખૂણાનો સરવાળો કરી દઈએ, તો એક્સ વત્તા બે એક્સ બરાબર 180. તો 2 અને 3, 3 ને 1, 4x બરાબર 180. હવે બંને બાજુ 4 વડે ભાગી દો, તો 4x/4 અને 180/4. 4 ઉડી ગયા. 180/4 કરશું તો આપણે 45×4 180 થશે. તો અહીંયા પણ 4 ઉડી જશે, તો એક્સ બરાબર આપણને 45 મળ્યા. એક્સ બરાબર 45 આપણને એક્સનું માપ મળી ગયું. હવે આપણને ત્રિકોણના બધા ખૂણાના કયા છે, એટલે આપણને 2 ખૂણાના તો મળી ગયા એક્સ. હવે 2x/2×x કિંમત મૂકી દો 45. તો 2x/45×2 તો 90. તો આપણને બીજા ખૂણાનું માપ પણ મળી ગયું 90. તો આપણે લખી દઈશું કે ત્રિકોણના ત્રણે ખૂણાના માપ 45, 90 અને 45° છે. તો આ રીતે આપણે આ દાખલો લખી શકીએ. હવે તમે બીજો જુઓ, તો કે ત્રિકોણનો એક ખૂણો 80° છે અને બાકીના બંને સરખા છે. તો ચાલો આપણે આકૃતિ દોરીને સમજીએ. અહીંયા ત્રિકોણ આપેલો છે, અહીંયા હું લખું ABC, એનો એક ખૂણો કે 80° છે. સમજો કે આ ખૂણો 80° છે અને તમને કહ્યું છે કે બાકીના બંને સરખા છે, તો આ બંને આપણે સરખા લઈ લઈએ. તો હવે આપણે આ દાખલો ગણશું. તમને ખબર છે કે ત્રિકોણના ત્રણે ખૂણાનો સરવાળો, આપણે લખશું કે ત્રિકોણના જે સરખા ખૂણા છે તે ધારો કે એક્સ છે, આપણે ધારી લઈએ. ધારો કે ત્રિકોણના જે ખૂણાઓ માપ સરખા છે તે એક્સ છે. તો હવે આપણે ત્રિકોણના ત્રણે ખૂણાનો સરવાળો કરશું. ત્રિકોણના ત્રણે ખૂણાનો સરવાળો કેટલો થશે? તો તમે તરત કહેશો કે 180. ત્રિકોણના ત્રણે ખૂણાનો સરવાળો 180 થશે. તો ચાલો સરવાળો કરી દો. એક્સ વત્તા એસી બરાબર 180. તો એક્સ વત્તા એક્સ એટલે 2x 2x બરાબર
2x + 80 બરાબર 180. હવે આપણે 80 ને જમણી બાજુ લઈ જઈશું તો 2x = 180 -80 થશે તો 180 માંથી 80 બાદ કરશું તો 100 મળશે. બંને બાજુ આપણે 2 વડે ભાગી દઈએ તો બંને બાજુ 2 વડે ભાગી દઈશું તો આપણને 100 નું મૂલ્ય મળી જશે. 50 નું 100 અહીંયા બે બે ઉડી જશે માટે આપણને x = 50 મળ્યા. x = 50 મળ્યા. તો અહીંયા તમને કહ્યું છે કે ત્રિકોણના બાકીના બંને ખૂણા સરખા છે તો તેમના માપ કેટલા છે? x = 50 છે. તો કે બાકીના બંને ખૂણાના માપ 50 અંશ છે. આ રીતે આપણે આ દાખલાનો જવાબ લખી શકીએ. હવે તમને બીજો દાખલો બીજી રીતે પણ પ્રશ્ન આમાંથી પૂછાય કે ત્રિકોણના, ચલો હજી આપણે જોઈએ એક બે પ્રશ્નો એવા. ત્રિકોણના બે ખૂણા અંશ છે. ત્રીજો ખૂણો શોધો. ત્રિકોણના બે ખૂણા આપેલા છે 30 અંશ અને 80 અંશ. ચાલો આપણે આકૃતિ દ્વારા સમજીએ તો અહીંયા તમને આપેલો છે આ બે ત્રિકોણના ખૂણા આપેલા છે. સમજો કે તો આનું માપ 30 છે, આનું 80 છે. તો આપણે આ ખૂણો શોધવાનો છે. તો ચાલો આપણે શોધી લઈએ. અહીંયા આકૃતિ દોરીને તમને સમજાય. તમને ખબર છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાઓનો સરવાળો કેટલો થાય? તો તમે તરત કહેશો કે 180. તો ચાલો સરવાળો કરી દો. તો આનું માપ આપણને ખબર નથી તો આપણે x ધારી લઈએ. તો x + 30 + 80 = 180 થશે. માટે x + 80 + 30 110 થશે બરાબર 180. હવે આપણે 110 ને જમણી બાજુ લઈ જાઓ તો વત્તા છે તો ઓછા થશે. 180 - 110 તો આપણને x = કેટલા? 180 માંથી 110 થશે તો 70. તો આપણે આ રીતે ત્રીજા ખૂણાનું માપ શોધી શકીએ. તો ત્રીજા ખૂણાનું માપ તમને 70 મળ્યું. તો આપણે લખી દઈશું કે ત્રિકોણના ત્રીજા ખૂણાનું માપ 70 અંશ છે. હજી તમને બીજી રીતે પ્રશ્ન પૂછાય એ પણ આપણે જોઈ લઈએ. બે કાટખૂણા વાળો ત્રિકોણ મળી શકે? પહેલો પ્રશ્ન છે કે બે કાટખૂણા વાળો ત્રિકોણ મળી શકે. તો અહીંયા બે કાટખૂણા વાળો ત્રિકોણ કયો છે? તો બે કાટખૂણા હોય તો બંનેના માપ કેવા હોય? કાટખૂણા એટલે 90-90 હોય. કેવા હોય માપ? 90-90 હોય. તો 90 + 90 કરીએ તો આપણને 180 થઈ જશે. હવે ત્રિકોણનો ત્રીજો ખૂણો એનું માપ કેટલું હોય? તો ત્રીજો ખૂણો તમે ઉમેરો તો 180 કરતાં સરવાળો વધી જાય. માટે આપણે કહી શકીએ કે ના, બે કાટખૂણાવાળો ત્રિકોણ ન મળી શકે. કારણ કે જો બે કાટખૂણા હોય તો એમનો સરવાળો 180 કરતાં વધી જાય. ત્રીજા ખૂણાનું માપ ઉમેરતા સરવાળો 180 કરતાં વધી જાય. માટે ત્રિકોણ શક્ય નથી. ત્રિકોણ શક્ય નથી. હવે આપણે બીજો પ્રશ્ન છે. તમને કારણ પૂછ્યું હોય તો તમે આ રીતે લખી શકો કે ત્રિકોણના, અહીંયા ત્રિકોણના બે જો ત્રિકોણમાં બે કાટખૂણા હોય તો તેમનો સરવાળો 180 થાય અને ત્રીજા ખૂણાનો સરવાળો એમાં ત્રીજા ખૂણાનો સરવાળો કરતાં 180 કરતાં વધી જાય.
ત્રીજા ખૂણાનો સરવાળો ઉમેરો તો 180 કરતા વધી જાય, માટે ત્રિકોણ શક્ય નથી. હવે તમને બીજો પ્રશ્ન આ રીતે પૂછ્યો હોય કે બે ગુરુકોણ વાળો ત્રિકોણ મળી શકે, બે ગુરુકોણ વાળો, બે ગુરુકોણ હોય એવો ત્રિકોણ મળી શકે, તો તમે તરત કહેશો કે ગુરુકોણ એટલે 90 કરતા વધુ માપ, 90 કરતા વધુ. તો હવે તમે બે ગુરુકોણ કહ્યા છે એટલે બંનેનું 90 કરતા વધુ, એટલે 90 90 180, 90 90 180 થાય. જો 90 હોય તો અને 90 કરતા વધુ કયું છે એટલે 180 કરતા વધુ થાય, 180 કરતા વધુ થાય. આ તો ફક્ત બે ખૂણાના માપના સરવાળાની વાત થઈ, ત્રીજો ખૂણો ઉમેરતા ત્રીજા ખૂણાના માપનો સરવાળો કરો તો અંદર 180 કરતા વધી જાય, માટે આપણે કહી શકીએ કે ના, બે ગુરુકોણ વાળો ત્રિકોણ શક્ય નથી, ના બે ગુરુકોણ વાળો ત્રિકોણ શક્ય નથી. તમને કારણ પૂછે તો તમે આ રીતે કારણમાં પણ લખી શકો કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 થવો જોઈએ. અહીંયા તો બે ખૂણા ગુરુકોણ છે, માટે એમના માપનો સરવાળો 180 કરતા વધી જાય, માટે આવો ત્રિકોણ શક્ય નથી. હવે તમને એવું પૂછ્યું હોય કે બે લઘુકોણ વાળો ત્રિકોણ બની શકે, બે લઘુકોણ વાળો ત્રિકોણ મળી શકે, તો તમે તરત કહેશો કે હા, લઘુકોણ છે એટલે એમનું માપ 90 કરતા ઓછું હોય, તો બંનેના માપ ત્રણેય ખૂણાના માપનો સરવાળો કરશું તો 180 થઈ શકે. ત્રણેય ખૂણાનો માપનો સરવાળો કરતો 180 થાય, કારણ કે બે લઘુકોણો છે માટે એમના માપનો સરવાળો 180 કરતા તો ઓછો જ થવાનો છે. તો અહીંયા લખશું કે હા, બે લઘુકોણ વાળો ત્રિકોણ મળી શકે, બે લઘુકોણ વાળો ત્રિકોણ મળી શકે. ચાલો હજી આપણે એકાદ પ્રશ્ન જોઈશું કે જેના ત્રણેય ખૂણા 60 કરતા મોટા હોય એવો ત્રિકોણ મળી શકે. તમને એવું પૂછ્યું છે કે જેના ત્રણેય ખૂણા 60 કરતા મોટા હોય તેવો ત્રિકોણ મળી શકે. તો અહીંયા ત્રણેય ખૂણા કીધા છે 60 કરતા મોટા. જો આપણે ત્રણેય ખૂણાનો સરવાળો કરો, 60 સમજો કે 60 60ના છે તો 180 થાય, અને અહીંયા શું કહે છે 60 કરતા મોટા હોય. ત્રણેય ખૂણા જો 60 કરતા મોટા હોય તો એમનો સરવાળો 180 કરતા વધી જાય, 180 કરતા વધી જાય, એટલે આપણે લખશું કે ના, ના જેના ત્રણેય ખૂણા 60 કરતા મોટા હોય તેવો ત્રિકોણ ન મળી શકે, ન મળી શકે, કારણ કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 કરતા વધી જાય. કારણ પૂછે તો એવું લખવાનું કે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કરો તો 180 કરતા વધી જાય, માટે આવો ત્રિકોણ શક્ય નથી. હવે તમને આવું પૂછ્યું હોય કે તેના ત્રણેય ખૂણા 60ના હોય તેવો ત્રિકોણ મળી શકે, ત્રણેય ખૂણા 60ના હોય તેવો ત્રિકોણ મળી શકે, તો તમે તરત કહેશો ત્રણેય ખૂણા 60ના હોય તો, તો ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 થાય. તો આપણે કહીશું કે હા, ત્રણેય ખૂણા 60ના હોય એવો ત્રિકોણ મળી શકે. અને તમને એવું કહ્યું હોય તો કે જો ત્રણેય ખૂણા 60 કરતા નાના હોય, કેવા નાના હોય તેવો ત્રિકોણ મળી શકે, તો તમે શું કરશો, 60 કરતા નાના કયા છે તો ત્રણેય ખૂણાનો સરવાળો કરો, જો 60ના હોય તો 180 થાય, અને 60 કરતા નાના કીધા છે એટલે એમના ત્રણેયનો સરવાળો કરતા 180 કરતા ઓછો થશે,
તો આપણે કહીશું કે ના, જેના ત્રણે ખૂણા સાઈડ કરતા નાના હોય તેવો ત્રિકોણ ના મળી શકે. ના, જેના ત્રણે ખૂણા સાઈડ કરતા નાના હોય તેવો ત્રિકોણ ન મળી શકે, કારણ કે તેમનો સરવાળો 180 કરતા ઓછો થાય, તેથી ત્રિકોણ શક્ય નથી. આવા પ્રશ્નો આમાંથી ઘણીવાર પૂછાતા હોય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સુધી શેર કરજો, લાઈક કરજો, અને આવા વિડીયો જોતા રહેવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.